नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी, लाल किताब वास्तु एक्सपर्ट। मित्रों, आपने जे दर अठवाडियानुं भविष्य जोईए छे, तेमां आगला अठवाडियाना भविष्य जाणवा माटे आप सौनुं हूँ स्वागत करूँ छूँ। आपणे गया अठवाडिये जोयुं एना उपाय कर्या, राहु केतु बदलाया पछीनुं पहेलुं अठवाडियुं हतुं। हवे आनी आगळ चालीए तो आवता अठवाडियामां दरेक राशि माटे ग्रहों शूँ लईने आव्या छे अने कई कई काळजी तमारे लेवानी छे, कया उपाय करवाना छे अने क्या समझदारी दाखवानी छे, एनी पर आपणे विशेष भार मूकवो जोईए, जेथी करीने आपणे आपणा जीवनने बैलेंस अवस्थामां लई जई शकीए अने एक सारूं परिणाम आपणे एनुं मेळवी शकीए। तो मित्रों, आजनी पहली राशि मेष राशि। मेष राशिवाला माटे अधिक महीनों चाले छे, बराबर। तो अधिक मास जारे एम कहेवाय के भाई आसो अधिक आवे, आसो महीनों जारे अधिक मास में गणतरी में आवतो होय छे त्यारे एटलो सारो नथी होतो। तो आ आसो महीनाना आ अठवाडियानुं आपणे जे भविष्य छे ते मेष राशिवाला माटे शुं ते आपणे आजे जाणीए। तो मित्रों, आ अठवाडिया में तमारे मेष राशिवालाए खास वडिलों की तबियत साचवानी छे। वडिलों की तबियत में कंईक नानी मोटी मांदगी आवे अने एमां तमने सारो एवो खर्चो थाय ए वस्तु देखाई रही छे, तो एनी पर तमारे ध्यान आपवानुं छे। अने जो कंईक नानी मोटी समस्या होय तो एनुं पहेलेथी ज निराकरण करजो। कोई नानी समस्या ने पहेलाथी ज एनुं सोल्यूशन लावानी पूरती तकेदारी राखीने कोशिश करवा मांडजो कि भाई आ न आवे, केम के आव्या पछी मोटू थाय अने एने पछी भोगवानुं, एना करता पहेलेथी आवी रीतना आपणे समझदारी दाखवशुं तो आपणने खूब सारूं फल मळशे। अहींया तमारी बे जवाबदारीनी छाप बहारनी आवी जाय तेनुं ध्यान राखजो। तमे जो आने गणकारशो नहीं तो तमे बे जवाबदार छो एवी छाप लोकोना मन पर आवी जवानी के भाई माणसे जवाबदारी नथी दाखवी, तो आवुं न थाय एनी पूरेपूरी तकेदारी राखजो। वेपारी वर्ग ने थोड़ूक साचवीने चालवानुं, उधार माल वेचवो नहीं ने जूनी उघराणी करता रहेजो, जेथी करीने सामे वार तेवार आवे छे तो ते पहेला थोड़ा थोड़ा पैसा तमारा रिकवर थाय। स्त्रीओ खास साचवजो, तमारी बनावेली प्रतिष्ठा तमारा शब्दोथी एने बहु मोटी हानि पहोंची सके एवुं छे, तो बोली पर पूरतुं ध्यान राखजो, वाणी कड़वी न थाय एनी पूरती तकेदारी राखजो जेथी करीने नुकसान न भोगवुं पड़े। विद्यार्थी विद्यार्थीओए एकाग्र मने भणवानी जरूर छे, मानसिक संतुलन जाळवीने अभ्यास करजो। उपाय मित्रों, मेष राशि मंगळनी राशि छे तो शक्य हो त्या सुधी मंगलवारे हनुमान जी ने मीठो प्रसाद धरावो, बराबर। अने रेवड़ी नो प्रसाद खास धरावो जोई, रेवड़ी खराब मंगल ने कंट्रोल करे थे तो आ वस्तु पर ध्यान राखजो, बराबर। हनुमान चालीसा वाँचो अने हनुमान जी ने सिंदूर चढ़ावो। आजनी बीजी राशि वृषभ राशि। वृषभ राशि वाला माटे राहुनो प्रवेश तमारी राशि में थयो छे तो थोड़ू घणू टेन्शन तो रहेशे ज, पण आपणे एनाथी डरवानी जरूर नथी। मैं मारा बीजा वीडियो में जे राहुना उपाय पाछेथी करवा जोईए, आ समय तमारा माटे समाज में उपयोगी कार्य करवानो छे तो एवा समाज ने उपयोगी थाय एवा कार्य में थोड़ूक ध्यान आपशो तो तमारी मान प्रतिष्ठा वधशे अने समाज में एक नाम तमे बनावी शकशो। वेपारीओने जूनी उघराणी आवे एवो समय छे, तो जेना जेना पैसा दबायेला ते लोकोए उघराणी करवी जोईए। समझावटथी मीठी वाणी वापरीने पण तमे तमारा पैसा कढावी शकशो तो ये कढावी लो। अने वाणी एवी राखवी जोईए जेथी करीने संबंध भी न बगड़े, अपना पैसा पण निकळी जाय, तो आ बहु महत्वनी वस्तु छे। माणसनी बोलीमां बहु मोटी आवडत होय छे अने ए जो तमे सारी राखो तो दरेक कार्यमां आपणे सफळता मेळवी शकीए छे। हा, बीजी एक वस्तु पर ध्यान राखजो, लोको तमारा संबंधनो उपयोग करीने पैसा कमाई शके छे, ए भले कमाय पण तमारो उपयोग थई जाय अने तमने नुकसान थाय ने ए पैसा कमाय एवुं न थाय एनी पर पूरतुं ध्यान आपजो।
કોઈ આપણા ઉપયોગથી પૈસા કમાય તો આપણે વાંધો નહીં હોવો જોઈએ, એ ભલે કમાય, પણ આપણને નુકસાન ન થાય એનું ધ્યાન આપણે રાખવું જોઈએ. સ્ત્રીઓ, સ્ત્રીઓએ આ અઠવાડિયામાં કોઈ પર આંધળો વિશ્વાસ કરવો નહીં, નહીં તો તમને મુશ્કેલી પડશે. વિદ્યાર્થી વિદ્યાર્થીઓને આ સમયગાળો ખૂબ સારો, તમારી મહેનતનું ફળ તમને પૂરતા પ્રમાણમાં મળશે, તો એની પર ધ્યાન આપજો અને મહેનત કરજો. ઉપાય, તમારી રાશિમાં રાહુનું ભ્રમણ છે તો બે મુઠ્ઠી જવ માથાપાથી ઉભારી દૂધથી ધોઈને નાળામાં વહાવી દેવા જોઈએ, નારિયેળનું દાન કરવું જોઈએ અને ગાયની સેવા કરવી જોઈએ. બરાબર, જેનો જેનો શુક્ર વધારે ખરાબ છે તેવા લોકોએ ઋણ દાન કરવું જોઈએ મંદિરમાં, દિવેટ માટે અથવા બનાવેલી દિવેટ તમે ઋણી મંદિરમાં દાન કરી શકો છો. આ દાન પણ તમને ખૂબ સારું ફળ આપશે. આજની ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે આ સમય થોડો ધાર્મિક ભાવના તરફ ઝૂકવાનો છે, ઝુકાવ આવશે, ભાગ લેજો. ધર્મમાં જોડાવવું એક સારી વસ્તુ છે, આપણી આસ્થા વધે છે, આપણો વિશ્વાસ વધે છે ભગવાનમાં, તો આપણે એની પર ધ્યાન આપવું જોઈએ અને આપણી ધાર્મિક ભાવનાઓ હંમેશા પ્રબળ રાખવી જોઈએ. અંધશ્રદ્ધા નહીં, અંધશ્રદ્ધાથી બિલકુલ દૂર, ભગવાનમાં આસ્થા રાખો, એ તમને ખૂબ સારું ફળ આપશે. સંતાનોની બાબતમાં થોડુંક ચિંતાનું વાતાવરણ આવે, થોડાક ખર્ચ વધે, પણ ડરવાની જરૂર નથી, થોડી ધીરજ ઘણું બધું આપી જશે. બરાબર, સ્ત્રીઓ, સ્ત્રીઓ જે દીકરીઓ કુંવારી છે એના સારા સંબંધો બંધાય, પ્રેમ સંબંધો બંધાય અને કુટુંબમાં સ્વમાનની પ્રાપ્તિ થાય. તમારું સ્વમાન જળવાઈ રહે એવા યોગ તમારા કુટુંબમાં બને અને એનાથી તમને ફાયદો મળે. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓએ આત્મવિશ્વાસથી આગળ વધવાનું છે, ખૂબ મહેનત કરવાની છે. હવેનો સમય જે આવે છે એ તમારી પરીક્ષાનો સમય આવશે, ભણવું કઈ રીતે આગળ વધવું એ બધામાં તમને તકલીફ આવવાની, તો આમાં ધીરજ રાખીને આગળ વધજો. ઉપાય, ઉપાય રાહુ 12મા સ્થાનમાં આવ્યા છે તો આપણે નારિયેળનું દાન કરવું જોઈએ, નાની નાની દીકરીઓની સેવા કરવી જોઈએ અને તમારા કુળદેવી, કુળદેવીને ફૂલની માળા અર્પણ કરવી જોઈએ. તમારી રાશિ બુધની રાશિ છે, ફૂલ એ બુધ છે અને માતા એ બુધના દેવી છે, તો માને ફૂલની માળા જો આપણે અર્પણ કરીએ છીએ તો આપણો બુધ અવશ્યપણે સારો થાય છે. આજની ચોથી રાશિ કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિવાળા માટે આવતું અઠવાડિયું કેવું રહેશે તો કે વિદેશ યાત્રા થઈ શકે છે, ક્યાંક યાત્રાએ જવાનું થાય એમાં તમે પ્રવાસે જઈ શકશો, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. તમારા દરેક કાર્યો સરળતાથી થાય, મતલબ અઠવાડિયું સારું, કોઈ પણ કાર્યમાં આપણે સફળતા મળે એવા સંજોગો અત્યારે તમારા ગ્રહમાન બતાવી રહ્યા છે. જેના કુટુંબમાં તકલીફો હતી એ કુટુંબની તકલીફો ઓછી થતી દેખાય અને જીવન ધીરે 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 એક સારી દિશામાં આગળ જતું હોય એવો તમને અનુભવ થાય, તો મિત્રો આની પર પૂરતું ધ્યાન આપજો. અને આ સમય તમારા માટે એક મધ્યમ સમય હું કહીશ, બહુ સારો પણ નહીં, બહુ ખરાબ પણ, તો આપણે મધ્યમ સમયને સારો બનાવવા માટેના પ્રયત્નો પૂરા પ્રમાણમાં પૂરા જોશથી કરવા જોઈએ. બરાબર, સ્ત્રીઓ, સ્ત્રીઓએ આ અઠવાડિયામાં નાણાં બચાવવાની જરૂર ખરી, જે ભવિષ્યમાં કામ લાગશે, તો આની પર પૂરતું ધ્યાન આપજો. અત્યારે નાણાંની બચત ખૂબ જરૂરી. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓએ ભણતરમાં આગળ વધવા માટે અને જે ભણીને નીકળ્યા છે, જે જોબની શોધમાં છે, નોકરીની શોધમાં છે, એવા વ્યક્તિઓએ રાહુનું દાન કરવું, તો ખાસ કરીને નારિયેળ દાન કરજો, ખૂબ સારી સફળતા તમને મળશે. મિત્રો, ઉપાય, કર્ક રાશિવાળાએ દૂધનું દાન કરવું જોઈએ, નારિયેળનું દાન કરવું જોઈએ અને શિવજીનો દૂધ અને પાણી ભેગા કરીને અભિષેક કરવો જોઈએ. પંચામૃત ભેગા કરીને પણ તમે શિવજીનો અભિષેક કરી શકો છો, આ પણ તમને ખૂબ સારું ફળ આપશે. આજની પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે આ અઠવાડિયું સારું, ધર્મની પાછળ થોડો ખર્ચો થાય, ધર્મમાં પૈસા વાપરવા પડે, સત્યનારાયણની કથા કરાવાય, ભગવાનને તુલસી ચડાવાય, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરાવાય,
બધું ઘણું બધું થઈ શકે છે. તો આવા નાના નાના કાર્યોથી આપણું ધર્મનું બળ વધે છે અને ભગવાનની કૃપા આપણે મેળવી શકીએ છીએ. આપણી પર જે કાર્યબોધ હતો તે હળવો થતો જાય, અને સંતાનોની સગાઈની જે ચિંતા હતી એમાં પણ તમને રસ્તાઓ ખુલતા દેખાય અને એમાં પણ તમને સફળતા મળતી દેખાય. સ્ત્રીઓ જે દીકરીઓ કુંવારી છે તે લોકોને યોગ્ય સાથી મળે અને તમારા મનપસંદ પાત્ર સાથે તમારા વિવાહ નક્કી થઈ શકે છે. તો આની પર ધ્યાન રાખજો કે યોગ્ય સમય છે, તો આવી વાતોમાં આગળ ચાલવું જોઈએ. આપણે વિદ્યાર્થીઓને ભણતરમાં જ્યાં પૈસાની બાબતે અટકતું હતું એ બાબતો સોલ્વ થતી દેખાય અને એમાં તમે આગળ જઈ શકશો. તો ઘણા બધા ફાયદાના સમાચાર છે તમારા માટે, તો આની પર બી પૂરતું ધ્યાન આપીને આગળ વધજો. સિંહ રાશિ ઉપાયમાં ખાસ સૂર્યનું દાન, ઘઉં, ગોળ, તાંબુ રવિવારે દાન કરવું જોઈએ. સૂર્યને પાણીમાં ચપટી ગોળ નાખીને જલ ચડાવવું જોઈએ અને કોઈક મજૂરને ઘઉંનો લોટ દાન કરવો જોઈએ. જેની પાસે ખાવાનું નથી એને જો તમે ઘઉંનો લોટ દાનમાં આપો છો તો ખૂબ સારું પણ. જે લોકોને આવું કંઈક સગવડતા નથી તો તે માણસ મંદિરમાં પણ ઘઉંનો લોટ દાન કરી શકે છે. આજની છઠ્ઠી રાશિ કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળા માટે એક નવી ઓળખાણ જે થઈ હોય તમારી, નવી કોઈની સાથે સંબંધો બંધાયા હોય, એ ઓળખાણ તમને બહુ ફાયદાકારક રહેશે. એનાથી તમે કંઈક સારી એવી કમાઈ કરી શકશો, બે પૈસા કમાઈ શકશો અને કોઈ અટકેલું કાર્ય એને આગળ પણ વધારી શકશો. બહુ સરસ ફળ તમને મળવા જઈ રહ્યું છે. ખાસ કરીને ધંધા નોકરીમાં એક ઉત્તમ તક તમારી સામે આવશે અને એને તમે ઝડપી લેશો તો તમે ખૂબ સારી રીતે આગળ વધી શકશો. પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો અવસર પણ મળશે, તો એ પણ તમારે સહજ સ્વીકારવું જોઈએ અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. સ્ત્રીઓ માટે કપડાં અને ઘરેણાંની ખરીદી કરી શકાય એવા સંજોગો બની જાય, પણ હું આ બાબતમાં એક નાની સલાહ આપીશ, થોડાક લિમિટમાં રહીને આ પૈસા વાપરજો, કારણ કે આવનારો સમય થોડો ટફ છે. બરાબર. વિદ્યાર્થીઓને જે લોકો હોસ્ટેલમાં રહીને ભણે છે એ લોકો માટે એક આ યોગ્ય સમય હશે. અત્યાર સુધી લોકડાઉનમાં તમે ઘરે હતા, પણ હવે ધીરે રહીને આ બધા દરવાજાઓ પાછા ખુલે છે અને તમે તમારા અભ્યાસમાં પાછા ફરીથી જોડાઈ શકશો. ઉપાય મિત્રો, પક્ષીને ચણ નાખવું જોઈએ, નારિયેલનું દાન કરવું જોઈએ અને નાની નાની દીકરીઓને કંઈક મીઠી વસ્તુ જો તમે ખવડાવો છો તો તમને ખૂબ સારું ફળ મળશે. અને કોઈક નાના માણસને, ગરીબ માણસને લીલા શાકભાજીનું દાન કરો, એ પણ તમારા બુધને ખૂબ મજબૂત કરશે. બરાબર. આજની સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ અઠવાડિયામાં થોડુંક પોતાના સ્વભાવ પર ધ્યાન આપવું એવું હું તમને જણાવું છું. આ અઠવાડિયું તમને કોઈકની સાથે વધારે વાત કરવા માટે જોડી દેશે, કોઈકની પંચાયત કરવાનો સમય પણ તમારી પાસે હશે અને તમે કરશો તો આ બધી બાબત તમને નુકસાન પહોંચાડશે, તો આનાથી દૂર રહેજો. આ અઠવાડિયામાં આપણે કોઈના માટે કોઈ વાત નથી કરવાની, આપણા માટે જ વિચારવાનું છે અને આપણા માટે જ કાર્ય કરવાનું છે. તો આ સમય બહુ જ વિચિત્ર છે, આ 7 દિવસ તમારા માટે બહુ મહત્વના રહેશે. તો આ સમય દરમિયાન કોઈના માટેની કોઈ પારકી પંચાયત આપણે લાવવાની નથી, આ બાબતો પૂરતું ધ્યાન આપજો. જે લોકોનું નામ છે, જે લોકોની પાસે સત્તા છે એના નામથી કામ થાય છે એવા લોકો એ બી ખાસ સાચવવાનું, તમારા નામથી ખોટા કામ થઈ જાય એવું પણ બને. તો આ બાબત પર બી જે લોકો પાસે આવું નામ સત્તા છે એ લોકોએ પોતાની જાત પર, પોતાના કાર્યો પર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ બીજો માણસ એનો દુરુપયોગ ન કરી. આ સમય દરમિયાન તમે કોઈ નાના માણસોને અન્નદાન પણ કરી શકશો, આ તમારા માટે એક સારી સાઇન છે અને એ તમારા માટે બહુ મહત્વનું સાબિત થશે. સ્ત્રીઓ જે સ્ત્રીઓ કાર્ય સાથે જોડાયેલી છે, નોકરી વેપાર કંઈક કરી રહેલી છે, એ લોકોનો કાર્ય બોજ વધે, તમારી પર જવાબદારીનું ભારણ વધશે, તો એમાં થોડું ધ્યાન આપજો અને એમાં સારી રીતે સફળતા મેળવો એવું કાર્ય કરજો. વિદ્યાર્થીઓ જે લોકો હોસ્ટેલમાં રહીને પેઈંગ ગેસ્ટ તરીકે અથવા તો કોઈ બીજાને ત્યાં રહીને ભણે છે, એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું, તમારી પર ચોરીનો આરોપ લાગી શકે છે. તો આવું કોઈ કાર્ય હોય તો ત્યાંથી તમે દૂર રહેજો અને આવી કોઈ આદત હોય તો એને છોડી દેજો.
બરાબર. ઉપાય ઉપાય તુલા રાશિવાળા માટે ગાયની સેવા બહુ જરૂરી, નારિયેલનું દાન અવશ્ય કરવું જોઈએ, અને શુક્રનું દાન બાસમતી ચોખા થોડા પ્રમાણમાં પણ લઈને મંદિરમાં દાન કરવા જોઈએ, જેનાથી તમને સારું ફળ મળે. જે લોકો બાસમતી ચોખા દાન નથી કરી શકતા એ લોકોએ 5-10 રૂપિયાની ખડી સાકર એ લઈને પણ મંદિરમાં પ્રસાદ રૂપે ચડાવી દેવી જોઈએ, એનાથી ખૂબ સારું ફળ મળે. મહા લક્ષ્મીના મંદિરમાં ખડી સાકરનું દાન એ શુક્રને બહુ સારું બળ આપે છે, તો આ પણ તમે કરી શકો છો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિ, તમારી રાશિમાં કેતુનું ભ્રમણ અત્યારે ચાલી રહ્યું છે, તો માનસિક ટેન્શન થોડું વધારે મળે, પણ ડરવાની જરૂર નથી. એ કંઈ એટલું બધું બી નથી હોતું જેનાથી આપણે કંઈક ખોટા નિર્ણય લેવા પડે કે તકલીફો વધી જાય. તો ખાસ કરીને આપણા કાર્યબોજને આપણે કઈ રીતે હળવો કરવો એનું આયોજન પહેલેથી કરવું જોઈએ, અને એ રીતના આગળ ચાલવું જોઈએ. આ સમય દરમિયાન તમને થોડુંક કામમાં બોજો વધે એવું વાતાવરણ પેદા થાય, નોકરીમાં, વેપારમાં કે બીજા કોઈ પણ કાર્યમાં, પણ આપણે એને સંભાળપૂર્વક એને પૂરું કરવાનું છે અને એમાંથી નીકળવાનું છે. આપણે એમના બહુ સરસ એની રાહત આપણને એમાં મળશે. આ સમય તમારી સાથે જોડાયેલા લોકોની લાગણી તમારાથી દુભાય નહીં એનું ધ્યાન રાખજો, નહીં તો આ પણ તમને નુકસાન કરી જશે. બરાબર, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તકલીફ નહીં આવે. સંતાનો તરફથી થોડીક ચિંતાનું વાતાવરણ ઊભું થાય, કોઈ ખોટી આદત સંતાનોની છે એની આપણને ખબર પડે, અથવા તો સંતાન એવું કોઈ કાર્ય કરીને આવે જેનાથી આપણે ચિંતા કરવી પડે, તો આ બધા કાર્યોમાં સમજણપૂર્વક આગળ વધજો. સ્ત્રીઓ માટે પ્રેમમાં દગો મળે, કોઈક સંબંધ તમારા બંધાયેલા હોય તો એમાં કંઈક અડચણ આવે, અને કૌટુંબિક જીવનમાં કંઈક નાની મોટી બદનામી થવાના યોગ ઉભેલા છે. વિદ્યાર્થીઓ માટે રમતિયાળ સ્વભાવ છોડીને અભ્યાસમાં ધ્યાન આપજો, નહીં તો રમતમાં ને રમતમાં સારો અભ્યાસ તમે ગુમાવશો અને પાછળથી તમને તકલીફ પડશે. તો આ વસ્તુ પર પૂરતું ધ્યાન આપજો. મા બાપ પણ પોતાના બચ્ચા ઉપર આ બાબતમાં ધ્યાન આપે. ઉપાય ખાસ કરીને મંગળની રાશિ છે તો મંગળવારે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ, હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ચડાવવું જોઈએ, અને મીઠો પ્રસાદ ખાસ કરીને આ અઠવાડિયામાં તમે જલેબી અથવા રેવડી આનો પ્રસાદ જો ભગવાનને ધરાવો છો તો તમને ખૂબ સારું ફળ મળશે. બુંદીના લાડુ પણ ધરાવી શકાય છે, બુંદીના લાડુ નાની નાની દીકરીઓને પણ આપણે વેચી શકીએ છીએ, તો આવા નાના નાના ઉપાયથી આપણે ખૂબ સારું ફળ મેળવી શકીએ છીએ. ધનુરાશિવાળા માટે આવતું અઠવાડિયું કેવું રહેશે? તો આ સમયે તમારા બિઝનેસમાં, નોકરીમાં કે કોઈ જગ્યા પર તમે અટવાઈ ગયા છે એમાં તમારી પાસે એક માસ્ટર કી મળી જાય, એક સારું કંઈક એવું જાણકારી તમને આની સુધી પહોંચી જાય કે તમે કોઈ પણ ગૂંચનો રસ્તો તરત કાઢી શકો અને એમાં આગળ વધી શકો, તો આ અઠવાડિયું ખરેખર સારું છે. પણ ધ્યાન આપજો કે એ ગૂંચ ઉકેલતા ગૂંચવાઈ ન જવાય, આની પર બી ધ્યાન આપો. ઉતાવળ બિલકુલ નહીં, રસ્તો મળવાનો જ છે. મેં કીધું છે તમને, રસ્તો ક્યાંક ને ક્યાંક આવીને સામેથી આવીને મળશે. જે માણસની તમે શોધ કરતા હતા એ માણસ તમને સામે આવીને મળે, તો એને ઓળખજો અને એને પોતાની એમાં જોડીને એની પાસેથી સારો ફાયદો લેવાની કોશિશ કરજો. દરિયા કિનારે અને નદી કિનારે વસતા શહેરોના લોકોને આ અઠવાડિયામાં સારો લાભ, વેપારીઓને સારો વેપાર મળે, અને નોકરિયાતોને એક એવો ચાન્સ મળે કે જો એ કાર્ય સારી રીતે પૂર્ણ કરે તો નોકરીમાં બઢતી પણ મળી જાય, તો ધનરાશિવાળા માટે અઠવાડિયું સારું છે. સ્ત્રીઓને કૌટુંબિક પ્રશ્નોમાં જે પરેશાની હતી તેનો હલ મળે અને કુટુંબમાં શાંતિ સ્થપાય. વિદ્યાર્થીઓએ આ સમયમાં કુસંગતિ, ખોટા મિત્રોની સંગતથી બચવું. આ સમયમાં જો કોઈ ખોટો મિત્ર ભેટી ગયો ને એ જો તમને કોઈ ખોટી આદત પાડી ગયો તો તમારી જિંદગી બરબાદ, તો આ સમયમાં આ બાબત પર પૂરતું ધ્યાન આપજો. ઉપાય ખાસ નારિયેલનું દાન, ચણાની દાળનું દાન, અને ચણાની દાળમાંથી બનેલી વાનગી, તળેલી વાનગી પસંદ કરો છો તો કોઈ મજૂરને ખવડાવો, અને બાફેલી વાનગી પસંદ કરો છો તો ભિખારીઓને ખવડાવો.
મજૂર અને ભિખારી આ બેમાં ફરક છે, ધ્યાન રાખજો. ભિખારી રાહુમાં જશે ને મજૂર શનિમાં જશે. તો તળેલી વાનગી જો વેચો છો તો મજૂરને આપો, જે માણસ મહેનત કરીને પૈસા કમાય છે, અને બાફેલી વાનગી પસંદ કરો છો તો ભિખારીને, જે માંગીને ખાય છે. આ ઉપાય પર ખાસ ધ્યાન આપજો. મિત્રો, મકર રાશિ. મકર રાશિવાળા માટે આવતું અઠવાડિયું કેવું રહેશે? આ સમય તમારે શાંતિથી પસાર કરવાનો છે. બિલકુલ હડબડાટ નહીં, કોઈ ઉતાવળ નહીં, કોઈ ખોટો નિર્ણય નહીં. બહુ શાંતિથી પસાર કરજો, નહીં તો તકલીફો આવશે. જો તમે કોઈ ધાર્મિક સંસ્થામાં જોડાયેલા છો તો તમને માન સન્માન મળશે, એક સારી પદવી પણ પ્રાપ્ત થશે, પણ જવાબદારી વધશે, તો ધ્યાન રાખજો. આ સમયમાં ધંધાકીય માણસોએ ઉઘરાણીનું પ્રેશર થોડુંક રહેશે, પણ ધીરજ રાખજો, મીઠી વાણીથી કામ કરજો, જેથી તમારા પૈસા બી આવી જાય ને તમારું કામકાજ પણ આગળ વધે. બરાબર. સ્ત્રીઓએ મન શાંત રાખવાનું છે, કૌટુંબિક પ્રશ્નોનો હલ શાંતિથી કાઢવાનો છે, અને એમાં આગળ ધીરે ધીરે વધવાનું, જેથી કરીને કોઈ તકલીફ ન પડે. કોઈક અવિચારી પગલું ભરશો તો તમારા સંતાનને વેઠવાનું આવશે, તો આ બાબત પર પૂરતું ધ્યાન આપજો. બરાબર. વિદ્યાર્થીઓને આ સમયમાં વિદ્યાભ્યાસમાં સફળતા મળે, તો ધ્યાન એકાગ્ર રાખવું અને મહેનતથી આગળ વધજો. ઉપાય. શનિ મહારાજને ખુશ રાખવા માટે એક ભગવાનને નારિયેલ દાન કરવું જોઈએ, સરસવનું તેલ, કાળા તલ, કાળા અડદ, જવ, કાળું વસ્ત્ર ભગવાનને દાન કરવું જોઈએ, અને મજૂરને ખાવાનું આપવું જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ અને માછલી, આ ચાર જાનવર શનિ મહારાજના છે, એને આપણે ખવડાવવું જોઈએ, એની સેવા કરવી જોઈએ. કુંભ રાશિ. કુંભ રાશિ માટે પણ આ અઠવાડિયું મધ્યમ કહીશું, મધ્યમ કરતાં થોડુંક સારું, કારણ કે તમને એવી એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી, એવી એક તક મળશે, જેમાં જો તમે સફળતાપૂર્વક એને મેળવી લેશો તો તમે જીવનમાં ઘણા બધા આગળ ચાલ્યા જશો. તો આ વસ્તુ તમારા માટે એક તક લઈને આ અઠવાડિયું આવી રહ્યું છે. આ અઠવાડિયામાં ખાસ તમારે ગણેશ ઉપાસના કરવી જોઈએ. ગણપતિ દાદા એ વિઘ્નહર્તા છે, તો એની આરાધના તમારા માટે બહુ જરૂરી રહેશે. દાદાના દર્શન કરવા જોઈએ, દાદાને કેળાનો પ્રસાદ ધરાવવો જોઈએ. મોદક, લાડુ આપણે ધરાવીએ છીએ, પણ ગણપતિ દાદાને કેળા. ગણપતિ કેતુના દેવ છે, તો કેળા એ કેતુનું ફળ છે. જો આપણે એને કેળાનો ભોગ ધરાવીએ છીએ તો આપણે ખૂબ સારું ફળ મળે છે. સ્ત્રીઓ માટે આ અઠવાડિયામાં થોડું સ્વાસ્થ્યને લગતું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. સ્વાસ્થ્ય થોડું નરમ ગરમ રહે, પણ સાચવી લેજો, કોઈ વાંધો નથી આવતો. બહુ વિદ્યાર્થીઓ આ અઠવાડિયામાં ઓવર કોન્ફિડન્સમાં નહીં રહેતા, તકલીફો છે, અભ્યાસ થોડો અઘરો થશે, અને તમારો ઓવર કોન્ફિડન્સ તમને એમાં લઈને ડૂબે, તો આની પર પૂરતું ધ્યાન આપજો. ઉપાયમાં શનિ મહારાજને ખુશ કરવા માટે નારિયેલ અર્પણ કરવું જોઈએ, કાળા તલ, કાળા અડદ, જવ, સરસવનું તેલ અને કાળું વસ્ત્ર આપણે ભગવાનને ચડાવવું જોઈએ. કોઈક મજૂરને ખાવાનું આપવું જોઈએ. ખીરનું દાન કરવું જોઈએ આ સમય દરમિયાન, તો પણ તમને ખૂબ સારી સફળતા મળશે. મિત્રો, આજની છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિવાળા માટે આવતું અઠવાડિયું કેવું? તો ભાઈ, વિદેશથી લાભ, વિઝા અટકેલા છે તો વિઝા મળી પણ જાય, તમે વિદેશ જઈ શકો છો. ધર્મને ઉપયોગી એવા કાર્યો તમે કરી શકો, ધર્મભાવના તમારી થોડી વધે એમાં પણ તમે આગળ વધી શકો છો. અને આ સમય દરમિયાન સેવા સત્સંગ જો તમે કરો છો તો તમને ખૂબ સારું ફળ મળે, મનની શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય, અને તમારા મનને શાંત કરીને તમારા જીવનને એક સારી દિશા તમે આપી શકશો. સ્ત્રીઓએ આ સમયમાં ઈર્ષ્યાથી બચવું અને ક્રોધ પર કાબૂ રાખવો, આ બાબત પર પૂરતું ધ્યાન આપજો, જેથી કરીને તકલીફ ન વધે. બરાબર. વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે બહાર જવાનું થાય, બહારગામ જવાનું થાય, પરદેશ જવાનું થાય, તો આ લાભ તમને મળવા જઈ રહ્યો છે, તો સમજી વિચારીને યોગ્ય સમયે એ તક ઝડપીને આગળ વધજો. ઉપાય. ગુરુની રાશિ છે, ચણાની દાળ દાન કરો, ગુરુના આશીર્વાદ લો, અને ખાસ કરીને તમારા
જે ગુરુ કરેલા હોય એની જો પ્રત્યક્ષ છે તો એના આશીર્વાદ માંગવા જોઈએ, અને ફોટામાં કે મૂર્તિમાં દર્શન કરો છો તો એમના આશીર્વાદ રૂપે એમને કંઈક મીઠાઈ ધરાવીને એ પ્રસાદ તમારે લેવો જોઈએ અને વેચવો જોઈએ. તો મિત્રો, આ નાના નાના ઉપાયથી તમે તમારી લાઈફને બહુ સરસ રીતે ડાયવર્ટ કરી શકો છો, આવનારા લાભને વધારી શકો છો, આવનારા નુકસાનને રોકી શકો છો. તો આ જે મેં ઉપાય આપ્યા એને સમજીને યોગ્ય સમયે કરી લેજો, જેનાથી તમને આવતા અઠવાડિયામાં કોઈ મોટું નુકસાન ન મળે અને એક સારી દિશા તરફ તમારું જીવન આગળ વધે. હું હરિયુદન ચોકસી આપ સૌની રજા લઉં. મિત્રો, આ વિડીયો જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે જેથી કરીને નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી શકે, અને તમે જે શેર કરો તો એનાથી કંઈક ઘણા લોકોને જાણકારી મળે તો એ લોકો પણ પોતાના જીવનને ઉપાયથી બદલી શકે. તો ચાલો બદલીએ જીવન. નમસ્કાર મિત્રો.